માઇનોર કેનાલ. હું મીરપુરાનો ખેડૂત ખાતેદાર છું. મારે 2 વર્ષથી સતત અમે વારંવાર નર્મદા ઓફિસને લિખિતમાં રજૂઆત કરવા છતાં પણ નર્મદાનું ઓફિસેથી મળતું નથી. અમે આંદોલન ચીમકી આલે તો કોઈ અધિકારીઓ વારાબંધી કરે ને કોઈ ખેડૂતને પાણી મળતું નથી. કેનાલની સફાઈ બિલકુલ 0 પોઈન્ટ સુધી થઈ નથી. 2 વર્ષથી સતત પાણી નથી આવતું. શંકરભાઈ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે અમારે કેનાલો પાણી ઉનાળે આવતું, અત્યારે શિયાળુ સિઝનમાં પણ પાણી આવતું નથી બિલકુલ. અને રજૂઆત કરવા દો તારે એમ કહે છે કે વારાબંધી કરવી છે નર્મદા વિભાગવાળા કે, એટલે શું વારાબંધીથી અમને ખેડૂતોને ન્યાય મળશે ખરી? આ મારે નર્મદા ઓફિસને મેં લેખિત આપ્યું છે અને નહીં આવે તો ગધી ચીજે મારે કે અને આત્મવિલોપન સિવાય મારે બીજું કોઈ રસ્તો નથી આજની તારીખ. ગેનીબેન ધારાસભ્ય છે પણ રજૂઆત કરો તો કોઈ કે મારું હભળતું નથી. સરકાર ભાજપની છે એટલે કે મારું કોઈ હભળતું નથી. આ હું ગેનીબેનને ખુદ કહે છે. આ હું મારે મૂળીસર મિટિંગમાં પણ ગેનીબેન બોલ્યા હતા કે મારું કોઈ હભળતું નથી અને સત્તા ભાજપની છે. હું કોંગ્રેસનો ધારાસભ્ય છું. મારી કોઈ રજૂઆત હભળતા નથી. નર્મદા વિભાગના અધિકારીઓ કાલની જ પ્રશ્ન કરું વાત તો કાલે પ્રશ્નલમાં હતા તારે પોતે કોઈ અધિકારી કોઈ મારો ફોન ઉપાડતા નથી એવું પોતે ગેનીબેન ખુદ કહેવું નથી. મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું નથી. કોઈ અધિકારીની વાત સાંભળતા નથી આ સરકાર અને ખેડૂતોનો તો આગળ દિવસમાં નહીં સાંભળે તો કદી ચિંતે આંદોલન કરવામાં આવશે. ખેડૂતોને જે થશે ન્યાય માટે લડતા રહીશું.